શું નામ છે બેન? નેન્સી. શું તકલીફ થતી હતી? શરદી. શું એટલે કેટલા ટાઈમ છે શરદીમાં? શરદીમાં 3-4 વર્ષથી. શું થતું શરદીમાં? નાકમાંથી પાણી પડે હા, ને નાક બંધ થઈ જાય. પછી બીજું શું થતું? અરે બીજું તો માસિક ઇરેગ્યુલર ને એવું હતું ને? હા માસિક અને કબજિયાત, માથું દુખે ને બધું વારંવાર તકલીફ હતી. અને ક્યારે ક્યારે શરદી રહી હતી? શિયાળામાં ઠંડા વાતાવરણ. કે પછી 2-3 વર્ષથી આ કન્ટિન્યુ રહેતી? હા દવા ચાલુ કર્યા પછી કેવું લાગ્યું? જે સારું. શું ફેરફાર આવ્યો ત્યારમાં? શરદી તો સાવ વહી ગઈ. બીજું? બીજું માથે નથી દુખતું. અને માસિકમાં? માસિકમાં આ વખતે ખાલી રેગ્યુલર એક જ વીક લેટ થયું. બરાબર. પેલા કેટલું થતું? પેલા તો 1.5 મહિનો 1.5 મહિનો. એમાં કોઈ તકલીફ થાય છે માસિક? નહીં ને. કેવું લાગ્યું મને પછી દવા? સારું. આ વખતે બધું ખાવા પીવાનું બધું બધું ચાલુ. કોઈ તકલીફ નહીં.